જય જિનેન્દ્ર, હું અમીશા અને આજે હું લાવી છું આપ સૌ માટે જૈન રેસિપીનો ખજાનો. આજે આપણે અહીંયા બનાવશું જૈન મસૂર દાળ તડકા, જેની તૈયારી કરી લઈએ. તો આપણે લઈશું અહીંયા મસૂર દાળ. સો આપણે એને પાણીથી ધોઈ લઈએ. આપણે 2-3 વાર આપણે પાણીથી આને દાળને ધોઈ લઈશું. સો હવે આપણે કુકર ચડાવશું. આપણે કુકર લગાવશું અને દાળની 3 સીટી થવા દેશું. જો કુકરની 3 સીટી થઈ ગઈ છે, આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને આપણે સાઈડમાં મૂકી દઈશું. કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે તડકાની તૈયારી કરી લઈએ. એની માટે આપણે ઓઇલ લઈશું. સો આપણું ઓઇલ ગરમ થઈ ગયું છે. અહીં આપણે જીરું એડ કરશું. પિંચ ઓફ હિંગ એડ કરશું. હવે આપણે અંદર બારીક કટ કરેલા લીલા મરચાં એડ કરી દઈશું. હવે આપણે અંદર બારીક કાપેલા ટામેટાં એડ કરશું. એડ ફ્રેશ ટમેટો પ્યોરી. સો હવે આપણે અંદર મસાલા એડ કરી દઈશું. હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે અંદર મીઠું એડ કરી દઈશું અને આપણે એને પાછું એકવાર હલાવી લઈએ. હવે આપણે અંદર ફ્રેશ કોરિએન્ડર એડ કરી દઈશું એન્ડ પિંચ ઓફ સુગર એડ કરીશું. સો આપણું દાળનું કુકર બી ઠંડુ થઈ ગયું છે. ખોલી લઈએ આપણે. દાળ પ્રોપર કૂક થઈ ગઈ છે, એની અંદર આપણે એડ કરી દઈશું. પ્રોપર મિક્સ કરી લઈશું એને. થોડું આપણે અંદર પાણી એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે અંદર લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ નાખ્યા પછી પ્રોપર એકવાર મિક્સ કરી લઈએ અને એક બોઇલ આવે ત્યાં સુધી દાળને થવા દઈશું. સો આપણી મસૂર દાળ બની ગઈ છે. હજુ આપણે થોડી કોથમીરથી એને ગાર્નિશ કરી લઈશું. અગેન આપણે એને મિક્સ કરી લઈએ અને ગેસને આપણે બંધ કરી દઈશું. સો આપણી દાળ બી તૈયાર છે અને સાથે ગરમા ગરમ જીરા રાઈસ પણ રેડી છે. સો હવે આપણે અંદર ફ્રેશ કોરિએન્ડરથી ગાર્નિશ કરશું. ફ્રેશ કોરિએન્ડરને આની ઉપર મૂકી દઈશું. સો આપણી આ મસૂર દાળ તડકા તૈયાર થઈ ગઈ છે. યુઝ્યુઅલી જે દાળ પર તડકો હોય છે, પણ આપણે અહીંયા મસૂર દાળને જે એકદમ સ્પાઇસીનેસ અને એક સરસ લુક આપ્યું છે. તો સમથિંગ ડિફરન્ટ છે અને સમથિંગ યુનિક દાળ બનાવી છે. તો જલ્દીથી આ રેસીપી ટ્રાય કરો. આપ સૌને અગર અમારી રેસીપી ગમે છે તો અમારા ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.